જામુકુડા તાલુકા માટે વિકાસ કર્યો છે એ વિકાસ ક્યારે ભૂલાયો નથી. જામુકુડા તાલુકાની અંદર પ્રથમ તો આપણે અહીંયા હકીકત કહીએ તો હીરાપુર કેટીપીવી શાળા, હવેલી કેટીપીવી શાળા, રામપુરા કેટીપીવી શાળા, રામપુરા મોડલ સ્કૂલ, આપણા એ નજીકમાં ચાંદવડ જાઓ તમે તો જે લોકોના મા બાપ માઇગ્રેશન પર જતા રહ્યા છે, બહાર મજૂરી માટે ગયા હતા, ગયા હોય અને એમના બાળકોને પણ રહેવા માટેની જમવા માટેની વ્યવસ્થા ચાંદવડ ખાતે પ્રાથમિક શાળાની અંદર જ આપણા દાદાએ મહેનત કરીને આપણા જામુકુડા તાલુકા માટે, આપણા જામુકુડામાં નારૂપોટ જાઓ તમે રોડ પર તો આદિવાસી કન્યા શાળા, રહેવા જમવા ખાવા પીવાની બધી જ સુવિધાઓ, કઈ કઈથી છોકરીઓ ભણવા આવે આદિવાસીની, તમે ત્યાં જાઓ તો તમામ જાતની એમને સુવિધા મળે, કેટીવી પર તમામ જાતની સુવિધાઓ મળે. એનાથી આગળ કહીએ, દાદા ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ મંત્રી બન્યા ત્યારે આપણા છોકરાઓને યાદ કરો તમે કે આર્ટ્સ કોલેજ કરવી હોય ને કોઈ પૂરે નહીં જવું પડે, અને સાયન્સ કોલેજ તો ઠીક છોટાઉદેપુર જવું પડે, આપણે ગોધરા જવું પડે, ડભોઈ જવું પડે, આટલા આટલામાં 100 કિલોમીટરનો સાયન્સ કોલેજ હતી નહીં. એ આજે અગાડી જામુકુડાના નારૂપટ મુકામે આપણને સાયન્સ કોલેજ આપણા જયુ દાદાએ 22 કરોડના ખર્ચે મંજૂર કરી અને એ સાયન્સ કોલેજ આજે આપણા બાળકો અહીંયાગાડી એનું શિક્ષણ લે છે. આજે એ શિક્ષણની વાત છે, ત્યારે આટલું બધું આપણા શિક્ષણ માટે શાળાઓમાં અનેક સુવિધાઓ હોય, શિક્ષણ ક્ષેત્રે એના કમ્પાઉન્ડ બનાવવાના અને ઓરડા બનાવવાના હોય, એના કોમ્પ્યુટર લાવવાના હોય, એ બધી જ વિકાસશીલ યોજના દાદાએ મંજૂર કરાવી અને વિકાસશીલમાંથી આજે આપણે પત્રાવાસી નીચે ગઈ બેઠા છે ને, એ પણ વિકાસશીલ યોજનાથી દાદાએ આખા તાલુકામાં દરેક શાળાઓમાં આવા બાંધા શેડ પણ મંજૂર કરાયા. આવી રીતે અનેક વિકાસના કામો શિક્ષણ ક્ષેત્રે જયારે નરેન્દ્ર દાદાએ કરાયા અને આપણી સરકારે, આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબે, એટલે બીજી વાત કરીએ આપણી સરકારે ભણવા માટે એટલી બધી યોજના કરી છે. બાળકો જ્યારે ભણે ને એની પણ પરીક્ષા લેવામાં આવે છે, બાળક પાસ થાય ને પરીક્ષાની અંદર તો એના માટે 20-25 હજાર રૂપિયાની શિષ્યવૃત્તિની પણ પરીક્ષા લેવામાં આવી અને એમના ખાતામાં ડાયરેક્ટ પૈસા કોઈ જગ્યાએ વચ્ચે ક્યાં નહીં, બાળકોનું ખાતું ખોલાવે શિક્ષકો જઈ અને એ બેંકની અંદર એમના એકાઉન્ટમાં શિષ્યવૃત્તિના પણ પૈસા, આ જે બનવાના સ્કોલરશીપના પૈસા, આ જે નવી યોજના એના પણ પૈસા. આપણે કોરોનાની અંદર બાળકો ફેર કરતા મધ્યાહન ભોજન બંધ હતું ત્યારે મધ્યાહન ભોજનના પણ પૈસા, શાકભાજીના, ડુંગળીના, બટાકાના, એ બધા જ પૈસા તમારા બાળકોના ખાતામાં આપણી ભારતીય જનતા પાર્ટી કમળના ફૂલવાળી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારે બાળકોના ખાતામાં નાખ્યા છે. આવી રીતે આપણો અનેક શિક્ષણ ક્ષેત્રે વિકાસ થયો છે અને હજુ પણ ઉત્તરોત્તર વિકાસ કરવાનો છે. ત્યારે આપણા બાળકો એકાદી જાગે ટૂંકી લઈને આવ્યા છે, ત્યારે લોકો ડૉક્ટર બને, એન્જિનિયર બને, ખૂબ આગળ વધે એવી શુભેચ્છા. જય હિન્દ, જય ભારત. ભારતમાં બને.